નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે। આજે આપણે વાડીમાં આલુ પનીર પરાઠા બનાવીશું। ત્રણસો ગ્રામ ઘઉંનો લોટ લઈએ, અડધી ચમચી મીઠું, 1 ટેબલસ્પૂન ઘી, પ્રોપર મિક્સ કરી લઈએ। લોટ બહુ ઢીલો નહીં રાખવો અને કઠણ પણ નહીં રાખવો, મીડિયમ બનાવવો। લોટને તેલ લગાવીને મસળીને આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું। આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ। 150 ગ્રામ છીનેલું પનીર લીધું છે, 4 નંગ બાફેલા બટાકા, એમાં ઝીણા કટિંગ કરેલા મરચાંના ટુકડા નાખીશું, 2 ચમચી આદુ લસણની પેસ્ટ નાખીશું, અડધી ચમચી મરી પાવડર નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, લીલું કટિંગ કરેલું લસણ અને ધાણા નાખીશું અને બધો મસાલો બરાબર હલાવીને મિક્સ કરી લઈએ। મિત્રો, આ રીતે તૈયાર કરેલો પનીરનો મસાલો અને એના પરાઠા બનાવશો તો બહુ જ સ્વાદિષ્ટ બનશે। આપણે ચૂલો સળગાવી દીધો છે, એના ઉપર આપણે હવે પરાઠા તૈયાર કરીશું। આ પ્રમાણે થોડો લોટ લઈ એના ગુલ્લા કરીશું અને એની હાથથી આ રીતે પૂરી બનાવીશું। પૂરી એકદમ પાતળી નહીં કરવાની, સાઈડમાંથી પાતળી રાખીશું અને વચ્ચે થોડી જાડી રાખીશું। અંદર થોડું આપણે સ્ટફિંગ ભરી લઈએ, થોડી ચીઝ મૂકીશું અને આ રીતે એને બંધ કરી લઈશું। જો તમારે ચીઝ વગર બનાવવા હોય તો એ પણ બની શકે છે। પરાઠા વણી લઈએ, તવો ગરમ થઈ ગયો છે, હવે તમે એમાં તેલ અથવા તો બટર મૂકીને શેકી શકો છો। સરસ પરાઠા તૈયાર થઈ ગયા છે, એને તમે ચા સાથે ના તો દહીં સાથે ખાઈ શકો છો। ઉપર પરાઠા ઉપર તમે થોડું બટર પણ લગાવી શકો છો। જો તમારે સવારે હેવી નાસ્તો કરવો હોય તો આ પરાઠા ઉત્તમ છે। જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ધન્યવાદ।